હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે ફટાફટ અને એકદમ સરળ રીતે બની જતું રજવાડી ઢોકળીના શાકની રેસીપી લઈને આવી છું। હાજી ફ્રેન્ડ્સ, અત્યારે આ મોંઘવારીમાં શાકભાજી પણ ઓછા પ્રમાણમાં મળતા હોય છે અને હાલ ટમેટા ખૂબ જ મોંઘા થઈ ગયા છે, તો ટમેટા વગર આપણે આ રજવાડી ઢોકળીનું શાક બનાવીએ। ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ। એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે। એની અંદર 2 ટીસ્પૂન તેલ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, 5 ટીસ્પૂન અજમો અને 5 ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે। હાજી ફ્રેન્ડ્સ, આપણે ઢોકળી બનાવવા માટે પણ એક વઘાર કરીશું। અજમા, જીરું અને હિંગનો સ્વાદ એમાં ખૂબ જ સરસ લાગે છે। એ બધું સરસ રીતે કકડી જાય એટલે એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે। સાથે મસાલામાં સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સાથે વાટેલો મસાલો એટલે કે 1 ટીસ્પૂન જેટલું આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની। આ બધું આપણે ઉકળવા દેવાનું। હવે એની અંદર મેં અડધો ગ્લાસ જેટલી છાશ પણ ઉમેરી દીધી છે। હાજી ફ્રેન્ડ્સ, આ ઢોકળી બનાવવામાં આપણે છાશ ઉમેરીશું તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને આવી રીતે એકદમ સરસ મિશ્રણ ઉકળી જાય એટલે એની અંદર આપણે બેસન ઉમેરવાનું છે। ફ્રેન્ડ્સ, આ બેસન છે એને મેં ચાળીને રાખેલો હતો। આવી રીતે આપણે ધીમે ધીમે હળવા હાથે બેસન ઉમેરતા જઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની અને નાની 2 વાટકી જેટલો મેં બેસન લીધો હતો એ બધું ઉમેરી દેવાનો અને સરસ આવી રીતે મિક્સ કરી દેવાનું। અને મેં અહીંયા અગાઉ થાળી છે એને તેલથી ગ્રીસ કરીને મૂકેલી હતી। હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। મિશ્રણને આપણે આવી રીતે થાળીમાં પાથરી લઈશું। મિશ્રણને આપણે એકદમ ઇવનલી સરખું પાથરી લેવાનું છે અને તમે કોઈ પણ ચમચા તવેથાની મદદથી અથવા તો આવી રીતે વાટકીની મદદથી પાથરી લેવાનું છે। વાટકીનો જે પાછળનો ભાગ હોય એને તેલથી આપણે ગ્રીસ કરી અને એક સરખું ઇવનલી આવી રીતે પાથરી અને એને ઠંડુ થવા દેવાનું। આ મિશ્રણ આપણું ઠંડુ થાય પછી એને કટ કરીશું। ત્યાં સુધીમાં આપણે આ રજવાડી ઢોકળીના શાકનો વઘાર કરી લઈએ। એના માટે મેં અહીંયા કડાઈ મૂકી દીધી છે। એની અંદર 5 થી 6 મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે। તેલ અહીંયા થોડું મેં આગળ પડતું લીધું છે। હવે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું। સાથે 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 2 લવિંગ અને 2 સૂકા લાલ મરચાં અને 10 થી 12 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું। એ બધું સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ 1 મીડિયમ સાઇઝની ડુંગળી અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે। ડુંગળીને અહીંયા સરસ રીતે ઝીણી સમારીને લેવાની છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ડુંગળી આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધીમાં આપણે બીજો મસાલો કરી લઈએ। અહીંયા મેં 1 વાટકો જેટલું દહીં લીધું છે। એની અંદર આપણે મસાલા કરીશું, જેની અંદર 1.5 થી 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે, 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 5 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને 5 ટીસ્પૂન ગરમ મસાલો પણ ઉમેરી દઈશું। આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને દહીંમાં અગાઉ મેં અડધી ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દીધું છે। બધા મસાલા આપણે દહીંની અંદર મિક્સ કરી અને ફેટી લેવાનું। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ડુંગળી છે આછા ગુલાબી રંગની થાય ત્યારે એની અંદર આપણે 1.5 ટીસ્પૂન જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એને પણ 1 મિનિટ માટે આપણે સાંતળી લેવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે એને ડુંગળી સાથે સાંતળી લઈશું। ડુંગળી પણ સરસ એવી સંતળાઈ જવા આવી છે અને આદુ લસણની કચાશ પણ જતી રહી છે। હવે એની અંદર આપણે જે મિક્સ કરીને રાખેલું દહીં હતું મસાલાવાળું એ આપણે ઉમેરી દઈશું અને ફટાફટ એને મિક્સ કરી લેવાનું છે। અહીંયા આપણે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે જેથી દહીં છે એ ફાટે નહીં। આપણે મસાલા ઉમેરેલા છે એના કારણે દહીં ફાટશે નહીં। હજુ અડધી વાટકી જેટલી છાશ આપણે એ બાઉલની અંદર ઉમેરી રિન્સ કરી એને પણ ઉમેરી દઈશું, કેમ કે આપણે આમાં થોડો રસો કરવાનો છે। ઢોકળી ઉમેરીશું તો એ રસો છે એ એબ્સોર્બ કરી લેશે। હવે આપણું આ જે મિશ્રણ છે એને આપણે ઉકળવા દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દીધી છે મેં। આપણે જે ઢોકળીનું મિશ્રણ પાથરેલું હતું એ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે। તો ફ્રેન્ડ્સ, હવે આવી રીતે ડાયમંડ શેપમાં આપણે આપણી આ રજવાડી ઢોકળી કટ કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો આપણી આ ઢોકળી છે એ લુકમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે અને એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ છે। તમે જો પહેલી વાર બનાવતા હશો ઢોકળીનું શાક, જો મારી આ રેસીપી ફોલો કરીને બનાવશો તો તમારી ઢોકળીનું શાક પણ પરફેક્ટ બનશે। હવે આપણે જે મિશ્રણ હતું એ ઉકળી ગયું છે, એની અંદર આપણે આ કટ કરીને રાખેલા ઢોકળીના પીસ છે એ ઉમેરી દઈશું અને એને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું। અહીંયા જો તમને રસો પતલો લાગે તો તમે 1 થી 2 ઢોકળીના પીસને હાથેથી મેશ કરીને પણ ઉમેરી શકો છો, જેથી રસો છે એકદમ સરસ ઘટ થઈ જશે।
આને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી ઢોકળીની અંદર મસાલા સરસ રીતે એબ્સોર્બ થઈ જાય. સાથે સાથે મેં થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દીધી છે. હવે આપણું આ શાક રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી અને એને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા રજવાડી શાકને ગરમા ગરમ બાજરીના રોટલા, ભાખરી, રોટલી, પરોઠા જોડે સર્વ કરવાનું. એની સાથે આ રજવાડી ઢોકળીનું શાક ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. ઇવન પ્લેન રાઈસ સાથે પણ આ રજવાડી ઢોકળીનું શાક ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ અને ઇઝી આ રજવાડી ઢોકળીનું શાક બનાવવાની રેસિપી. તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર તમારા ફેમિલી મેમ્બર્સને ખૂબ જ પસંદ આવશે અને વારે ઘડીએ આ જ રીતથી આ શાક બનાવવાની ડિમાન્ડ કરશે. તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.